તો નમસ્કાર મિત્રો, આપણે આની પહેલા 5મું ચેપ્ટર પૂરું કર્યું હતું કે ઓપરેટિંગ સિસ્ટમનો પરિચય. આખો પાઠ પૂરેપૂરો ચલાવી દીધેલો છે અને એના વિશે હવે વાત કર્યું કે એના એમસીક્યુ સોલ્યુશન વિશે. તો ચાલો આપણે ત્યાં જ વ્યા જવી અને પહેલા તમને લગાવી દઉં આ બધું જો. તો આપણે શરૂઆત કરવી કે પહેલો એમસીક્યુ છે કે બાયોસનું પૂર્ણ સ્વરૂપ શું છે, તો કે બેઝિક ઇનપુટ આઉટપુટ સિસ્ટમ. બીજું કે નીચેનામાંથી કયો ઘટક ઓપરેટિંગ સિસ્ટમ અને હાર્ડવેર વચ્ચે મધ્યસ્થી તરીકે કાર્ય કરે છે, તો કે કર્નલ. ઓપ્શન 3, નીચેનામાંથી કયું ઓપરેટિંગ સિસ્ટમ ઓપ્શન નહીં પણ એમસીક્યુ, નીચેનામાંથી કયું ઓપરેટિંગ સિસ્ટમનું કાર્ય નથી, તો કે સમય સંચાલન. કે સમય સંચાલનનું કાર્ય ઓપરેટિંગ સિસ્ટમ નથી કરતી. નીચેનામાંથી ઓપરેટિંગ સિસ્ટમનો કયો ઘટક ઉપયોગકર્તા સાથે સંપર્ક કરે છે, તો કે સેલ. આપણે આકૃતિ દ્વારા એને પેલા આપણે આ સમજ્યા હતા, બરાબર, આખે વાત કરી હતી. આ આકૃતિ એકવાર જો ટ્રાય મારી હતી ને આપણે સમજાવી હતી, પણ જો તમે આ પહેલાનો વિડીયો તમે જોયો હોય તો 5મા પાઠનો. નીચેનામાંથી કઈ એન્ટિટી વડે હાર્ડવેરને સીધું એક્સેસ કરવામાં આવે છે, તો કે ડિવાઇસ ડ્રાઈવર. ડિવાઇસ ડ્રાઈવરથી ડાયરેક્ટ સીધું એક્સેસ કરી શકે. નીચેનામાંથી કયો ઓપરેટિંગ સિસ્ટમનો મુખ્ય ઘટક છે, તો કે કર્નલ. CLI નું પૂર્ણ સ્વરૂપ શું છે, તો કે કમાન્ડ લાઇન ઇન્ટરફેસ, કે જેની અંદર આપણે ખાલી કમાન્ડ લખીને માહિતી મેળવી શકીએ છીએ. મેં તમને આ CMD વાળું તમને બતાવ્યું હતું, વાત કરી હતી. આની અંદર ખાલી કમાન્ડ લખીને આપણે માહિતી મેળવી શકીએ આવી રીતે. GUI નું પૂર્ણ સ્વરૂપ શું છે, તો કે ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ. આ તમે આ બધું જોઈ રહ્યા છો તો એને ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ કહી શકાય. નીચેનામાંથી GUI કરતા CLI નો ફાયદો કયો નથી, તો કે મૈત્રીસભર વર્તણૂક. નીચેનામાંથી કયો વિકલ્પ ફાઇલ સિસ્ટમનો ઓબ્જેક્ટ ન હોઈ શકે, તો ઉપયોગકર્તાના ડેટા. ઘણીવાર ફક્ત કર્નલ સાથે નીચેનામાંથી શું આવે છે, તો કે નિઃશુલ્ક OS. OS મીન્સ કે આપણે વાત કરી હતી એમ કે ઓપરેટિંગ સિસ્ટમ, OS. નીચેનામાંથી કઈ સ્માર્ટફોનની મર્યાદા નથી, તો કે નેટવર્ક સ્માર્ટફોનની મર્યાદા નથી. કયા ગ્રહ ઉપરના સૌથી નાના કોમ્પ્યુટર ક્યાં છે, આ ગ્રહ ઉપરના સૌથી નાના કોમ્પ્યુટર ક્યાં છે, તો કે એમ્બેડેડ સિસ્ટમ, જે નાનામાં નાના હોઈ શકે કોમ્પ્યુટર છે. નીચેનામાંથી કઈ ઓપરેટિંગ સિસ્ટમ અને એમ્બેડ સિસ્ટમ છે એને બદલે હું તમને રેસ્પાઈ પાઈ પણ છે જે નાનામાં નાનું કોમ્પ્યુટર. નીચેનામાંથી કઈ ઓપરેટિંગ સિસ્ટમ ફેમિલીના તમામ વર્ગોના ડિવાઇસીસમાં હાજર હોય છે, તો કે યુનિક્સ, લિનક્સ એ બધા મોબાઈલમાં હોય છે. એન્ડ્રોઈડ કોના દ્વારા બનાવવામાં આવ્યું છે, તો કે ઓપન હેડસેટ એલાયન્સ દ્વારા, બરોબર, એના દ્વારા બનાવવામાં આવ્યું છે. 5 પાઠના આપણે MCQ તો સોલ્યુશન કરી જ નાખ્યા છે. ફરી એકવાર નવા વિડીયોમાં આપણે બધાએ મળશું. ત્યાં સુધી આપો મને રજા.